ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ચેપ્ટર નંબર 9 માં સ્વાધ્યાયમાં દાખલા નંબર 3 તરફ આગળ વધીએ. એક ટાંકીને 12.5 સેમીની ઊંચાઈ સુધી પાણીથી ભરવામાં આવે છે. મતલબ કે ટાંકીની સાચી ઊંડાઈ કેટલી છે? 12.5 સેમી. એટલે અહીંયા લખાશે કે સાચી ઊંડાઈ એટલે કે HO બરાબર 12.5 સેમી. ટાંકીના તળિયે રહેલી સોયની આભાસી ઊંડાઈ માઇક્રોસ્કોપ થી માપતા 9.4 સેમી મળે. એટલે આભાસી ઊંડાઈ HI 9.4 સેન્ટીમીટર મળે. તો પાણીનો વક્રીભવનાંક કેટલો હશે તે મારે શોધવાનો છે. તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે શીખી ગયા હતા. અહીંયા તમે જોઈ શકો બહારથી પાણીમાં અવલોકન કરવાનું છે, એટલે પાતળામાંથી ઘટમાં અવલોકન કરવાનું થશે. તો આપણી પાસે આ સૂત્ર હતું, યાદ કરો, HI/HO બરાબર n પાતળું ભાગ્યા n ઘટ. પાતળું માધ્યમ એટલે કે હવા ભાગ્યા પાણી. મારે પાણીનો વક્રીભવનાંક શોધવાનો છે, તો n પાણી એટલે કે n air ભાગ્યા n water, બરોબર. n water બરાબર n air into HO upon HI. n water હવાનું વક્રીભવનાંક તો તમે જાણો છો, HO 12.5 ભાગ્યા 9.4. ચલો વિદ્યાર્થીઓ કેલ્ક્યુલેટર વાપરો. 12.5 ભાગ્યા 9.4 એટલે લગભગ કેટલા આવે? 1.33. એટલે પાણીનો વક્રીભવનાંક 1.33 છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ. એમાં એટલે આ વસ્તુ આપણે અહીંયા ફાઇન્ડ થઈ ગઈ. જો 1.63 વક્રીભવનાંક ધરાવતા પ્રવાહીને પાણીને બદલે જેટલી ઊંચાઈ ભરવામાં આવે, મતલબ કે પ્રવાહીનો વક્રીભવનાંક પ્રવાહી એટલે n લિક્વિડ 1.63 છે. તો સોય ફરીથી માઇક્રોસ્કોપને સોય પર ફરીથી માઇક્રોસ્કોપને કેન્દ્રિત કરવા માટે કેટલા અંતરે ખસેડવું પડે? તો પહેલા તમારે આની સાચી ઊંડાઈ આટલા સેન્ટીમીટર સુધી એટલે 12.5. તો આભાસી ઊંડાઈ શોધવી પડે. તો આપણે આ સૂત્રનો ઉપયોગ કરીએ. HI/HO બરાબર n air ભાગ્યા n liquid. air 1 upon 1.63. So that implies HI बराबर HO upon 1.63. HI बराबर HO કેટલા છે? 12.5 તેટલી ઊંચાઈ ભાગ્યા 1.63. 12.5 ભાગ્યા 1.63. ચલો ફટાફટ 12.5 ભાગ્યા 1.63 કરવામાં આવે તો જવાબ લગભગ આવશે 7.7 સેન્ટીમીટર. એટલે આભાસી ઊંડાઈ પ્રવાહી ભરવામાં આવે ત્યારે કેટલી મળે છે? 7.7 સેમી. તો હવે માઇક્રોસ્કોપને ખસેડવું પડતું બરાબર 9. કેટલું હતું? આ 4 માઈનસ 7.7 એટલે 4 10 ને 4 14 માંથી 7 એટલે 7 8 માંથી 7 એટલે 1 સેન્ટીમીટર. એટલે 1.4 સેન્ટીમીટર માઇક્રોસ્કોપને ખસેડવું પડે. 14 માંથી 7 એટલે 7. કેટલા સેન્ટીમીટર ખસેડવું પડે? 1.7 સેન્ટીમીટર. હવે વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. પ્રકાશની કિરણાવલી કોઈ એક બિંદુ P પાસે કેન્દ્રિત થાય છે. જો માર્ગમાં P બિંદુથી 12 સેમીના અંતરે 20 સેમી કેન્દ્ર લંબાઈ વાળો બહિર્ગોળ લેન્સ અને 16 સેમી કેન્દ્ર લંબાઈનો અંતર્ગોળ લેન્સ
મૂકવામાં આવે તો કિરણાવલી કયા બિંદુએ કેન્દ્રિત થશે. એટલે આપણને P બિંદુથી 12 સેમી અંતરે કિરણો કેન્દ્રિત થાય છે એવું આપણને દર્શાવેલું છે. કેટલા અંતરે? 12 સેન્ટીમીટરના અંતરે કિરણો કેન્દ્રિત થાય છે. બરોબર? તો પહેલું 20 સેમી કેન્દ્ર લંબાઈ વાળા બહિર્ગોળ લેન્સ માટે કેટલી કેન્દ્ર લંબાઈ? 20. f1 બરાબર 20 સેમી પ્લસ u1 કેટલા અંતરે છે? એટલે u એટલે 12 સેમી અંતર, પણ હંમેશા તે કેવું આવે? માઈનસ. તમારે v1 શોધવાનું લેન્સના સૂત્રને આધારે. કયા સૂત્રને આધારે? લેન્સ. તો લેન્સના સૂત્ર પરથી -1/u1 +1/v1 બરાબર 1/f1. ચલો મારે v1 શોધવાનું છે એટલે આને ઉઠાવી બધી જો પ્લસ થઈ જાય એટલે 1/v1 બરાબર 1/u1 1/f1. તો v1 બરાબર u1 f1/u1 f1. ચલો u1 -12 ગુણ્યા 20 -12 પ્લસ 20 12 દો 24 એટલે 240 12 એટલે 8 તો 8 તારી 24 એટલે -30 સેમી એટલે v1 કેટલા આવે? -30 સેન્ટીમીટર અંતર. और અહીંયા કેટલા છે? 20 સેન્ટીમીટર. 20 ને 12 દો 24 20 માંથી 12 એટલે 8 8 તારી 24 બરોબર છે. રેડી? પરંતુ અહીંયા આકૃતિની અંદર આપણે વસ્તુ જમણી બાજુ આપી એટલે પ્લસ લેવું પડ્યો. એટલે આ પ્લસ આ પણ પ્લસ. એટલે અહીંયા 12 24 પ્લસ અને 32 એટલે 240 ભાગ્યા 32 7 તારી 21 એટલે 7.7 સેમી આવશે. તો 7.7 સેમી અથવા તો 5 સેમી. ચલો એ પ્રમાણે બી 16 સેમી કેન્દ્ર લંબાઈ વાળા અંતર્ગોળ લેન્સ માટે ડાયરેક્ટ આ સૂત્ર આપી દીધું. v2 બરાબર u2 f2 u2 plus f2. ચલો v2 બરાબર u2 u તો 12 જ છે -16 સેમી નીચે 12 પ્લસ -16. ચલો 12 ગુણ્યા 16 કરો તો 16 160 16 દા 160 16 દુ 32 160 ને 32 192 કેટલા થશે? 192 થશે. બરોબર? માઈનસ ભાગ્યા 4 માઈનસ 192 ભાગ્યા 4 કરો એટલે 48 એટલે v2 બરાબર 48 સેન્ટીમીટર. કેટલા સેન્ટીમીટર? 48 સેન્ટીમીટર. ચલો વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ સ્વાધ્યાયમાં દાખલા નંબર 5. શું છે દાખલા નંબર 5? જો કે 80 સેમી ઊંડાઈ સુધી પાણી ભરેલી ટાંકીના તળિયે એક નાનો બલ્બ મૂક્યો છે. ધ્યાન આપો આ અહીંયા ટાંકી છે સમજી લો. રકમ સમજીએ દાખલો તો એકદમ સરળ જ છે. આ ટાંકી છે. ટાંકી જેની ઊંડાઈ કેટલી છે? 80 સેન્ટીમીટર. એના તળિયે એક બલ્બ
બલ્બમાંથી ઉત્સર્જિત થતો પ્રકાશ પાણીની સપાટી પાસે કેટલા ક્ષેત્રમાંથી બહાર આવે એટલે અહીંયાથી જે પ્રકાશ નીકળે એ પ્રકાશ કેટલા ક્ષેત્રફળમાંથી બહાર નીકળશે તે એટલે આ ક્ષેત્રફળ મારે શોધવાનું છે ધારેલો કે આ જે ત્રિજ્યા છે તે r છે કેટલી છે r આ ઊંડાઈ h બરોબર ક્ષેત્રફળમાંથી બહાર આવશે કે મારે આ ત્રિજ્યા પહેલા તો શોધવી પડે શું શોધવી પડે મારે એની ત્રિજ્યા શોધવી પડે તો ત્રિજ્યા શોધવી હોય તો એના માટે વિદ્યાર્થી મિત્રો એક સરળ સૂત્ર છે કે આને 1.33 છે ને આપણે 4/3 પોઈન્ટ કહેવાય 4/3 પોઈન્ટ કહેવાય આના માટે સૂત્ર છે r બરાબર h upon under root n square minus 1 આ સૂત્ર છે બરાબર તો આની અંદર કિંમત મૂકીએ તો r બરાબર h upon વર્ગમૂળમાં n એટલે 16 ભાગ્યા 9 minus 8 16 ભાગ્યા 9 minus 8 r બરાબર કેટલા વધે h કેટલો છે 80 છેદમાં 16 માંથી 9 ગયા એટલે કેટલા વધે 16 માંથી 9 ગયા એટલે કે 7 ભાગ્યા 9 80 7 ભાગ્યા 9 વર્ગમૂળ બરોબર ચલો આની કિંમત કરો 9 નું વર્ગમૂળ તો તમે દરેક જણ જાણો છો કેટલું થાય 3 બરાબર એટલે કે 80 ગુણ્યા 3 નીચે વર્ગમૂળમાં 7 તો આની ગણતરી કરી દો તો તમને r મળી જશે ચલો ફટાફટ 80 8 કરી 24 240 ભાગ્યા વર્ગમૂળમાં 7 છે એટલે છે વર્ગમૂળમાં 7 છે એટલે એની કિંમત શોધી લો બરોબર એટલે તમને r મળી જશે હવે r મળ્યા પછી શું કરવાનું મારે એનું ક્ષેત્રફળ શોધવાનું છે જો આ ત્રિજ્યા શોધવાનું હોય તો આટલે સુધી કરી દેવાનું તમારે આ તમારે ગણતરી જાતે કરવાની હવે ક્ષેત્રફળ a બરાબર સૂત્ર શું છે પાઈ r સ્ક્વેર પાઈ ની કિંમત 3.14 ગુણ્યા r સ્ક્વેર જે મળે તે ગણતરી કરતો એટલે તમને ક્ષેત્રફળ a મળી જશે થઈ ગયો ઓકે હવે આગળ વધીએ આપણે છઠ્ઠો અજ્ઞાત વર્ગીકરણ ધરાવતા કાચમાંથી એક પ્રિઝમ બનાવે છે કાચમાંથી એક પ્રિઝમ બનાવે છે તેની એક સપાટી પર પ્રકાશનું સમાંતર કિરણ જો થાપટ કરવામાં આવે છે તો લઘુત્તમ વિચલન કોણ 40 મળે છે જ્યારે કિરણ આપત કરવામાં આવે ત્યારે લઘુત્તમ વિચલન કોણ મતલબ કે ડેલ્ટા m 40 મળે છે પ્રિઝમના દ્રવ્યનો વક્રી ગુણાંક શોધો વક્રતા કારક કોણ એટલે પ્રિઝમ કોણ એ 60 છે તો મારે પ્રિઝમના દ્રવ્યનો વક્રી ગુણાંક એટલે કે ng શોધવાનો છે શું શોધવાનું છે ng દાખલો બહુ સરળ છે પણ લેન્ધી પણ છે બરાબર તો આપણી પાસે વિદ્યાર્થી મિત્રો એક આવું સૂત્ર હતું n2 upon n1 બરાબર sin a plus delta m by 2 upon sin a by 2 આવું સૂત્ર હતું આપણી પાસે આ સૂત્રનો અહીંયા આપણે ઉપયોગ કરવાનો છે તો શું થશે n2 એટલે ng upon nn sin a કેટલો છે sin plus 40 ભાગ્યા 2 છેદમાં sin 40 ભાગ્યા 2 a by 2 એટલે કે sin ભાગ્યા 2 ng બરાબર n એટલે તો 1 થઈ જશે બરોબર sin ને 40 100 ભાગ્યા 2 એટલે 50 ભાગ્યા sin 30 ચલો વિદ્યાર્થી મિત્રો sin 50 ની કિંમત શોધો તો 0.76 sin આવે ભાગ્યા sin 30 ની કિંમત 1/2 એટલે કે 0.5 તો માટે ng 0.76 sin ભાગ્યા 0.5 એટલે 1.532 આવશે કે પ્રિઝમના દ્રવ્યનો વક્રીભવનાંક
આપણને મળી ગયું. ઓકે, હવે જો પ્રિઝમ 1.33 પરથી વલણ ધરાવતા પાણીમાં મૂકવામાં આવે તો સમાંતર જૂથ માટે લઘુત્તમ વિચલન કોણ શોધો. તો હવે જો અહીંયા હું લખું છું, જ્યારે પ્રિઝમ પાણીમાં મૂકવામાં આવે ત્યારે n1 તરીકે પાણીનું માધ્યમ, n2 તરીકે પ્રિઝમ, અને ત્યારે મારે લઘુત્તમ વિચલન કોણ ડેલ્ટા n ડેશ શોધવાનું છે. બરોબર, આ જ સૂત્ર n2 by n1 બરાબર sin a plus delta m dash by 2 upon sin a by 2. n2 એટલે કે ng by nw sin a એટલે કે 60 plus delta m dash by 2 upon sin ભાગ્યા 2. બરોબર, તો માટે ng શોધ્યું તો આપણે 8.532 ભાગ્યા 8.33 sin plus delta m dash by 2 છેદમાં sin 30. 1.532 ભાગ્યા 1.33 1.532 ભાગ્યા 1.33 કરવામાં આવે અને ગુણ્યા sin 30 એટલે 0.5. તો હવે અહીંયા આખો અંતર લખાશે sin 60 plus delta m dash by 2 બરાબર 1.532 ગુણ્યા 0.5 ભાગ્યા 1.33. 60 plus delta m dash by 2 બરાબર sin inverse. આની ગણતરી કરો 1.532 ગુણ્યા 0.5 ભાગ્યા 1.33 એટલે એનો જવાબ લગભગ આવશે 0.57 એટલે આવશે 0.57 60 plus delta m dash by 2 sin inverse 0.57 ઓવર સાઈડ જો 0.57 તો 0.5 તો 30 આવે એટલે નિયરેસ્ટ 30 ની નજીકમાં લગભગ આવશે. બરોબર, એટલે 35 ડિગ્રી અને 10 કળા. આને આ બાજુ લઈ જાઓ તો 60 plus delta m dash 35 નો 70 ડિગ્રી અને 20 કળા. 70 ડિગ્રી અને 20 કળા. તો આને આ બાજુ લઈ જઈએ આપણે તો delta m dash બરાબર 70 ડિગ્રી 20 કળા minus 60 ડિગ્રી. તો delta m dash બરાબર 10 ડિગ્રી 10 20 કળા 10 ડિગ્રી અને 20 કળા. આ delta m dash ખાસ ધ્યાન રાખવાનું દાખલાની અંદર. બરોબર છે, આમ ઈજી છે પણ આ રીતે રકમ બદલીને પૂછી શકે. આ દાખલો ખાસ મહત્વનો દાખલો છે. બરોબર, ઓકે.